શું નાટક ચાલે છે તારા? હા, શું નાટક કરી રહી છે? છોડ! હા, છોડ! બહુ થઈ ગયું તારું. હવે હું તારી સાથે લગ્ન કરીશ. છોડ મને વિક્રમ! માંગમાં એક ચૂટકી સિંદૂર માત્ર એક પ્રથા નથી. પુરુષનો એની સ્ત્રીથી એ હંમેશા એનાથી પ્રેમ કરશે, દૈત્ય બળથી એની રક્ષા કરશે. વિવાહ પુરુષ અને સ્ત્રીને એક મંગળ ધાગાથી બાંધે છે. નિસ્વાર્થ ભાવ અને પૂરી નિષ્ઠાથી નિભાવવાનું બળ અને એને જ આ સિંદૂરને અડવાનો અધિકાર છે. કલ્યાણ થાવ. આ શું ભૂલ કરી દીધી કાર્તિક બાબુ? હમણાં થોડી વાર પહેલા આ તમારો પરિવાર મારી દીકરીના ચારિત્ર્ય પર લાંછન લગાવી રહ્યો હતો. આ લોકો મારી દીકરીને પોતાની ઘરની વહુ બનાવવાને લાયક નથી સમજતા. આ બધું થયા પછી પણ તમે એની માંગમાં સિંદૂર કેમ ભરી દીધું કાર્તિક બાબુ? બહુ ખોટું કર્યું તમે, બહુ ખોટું કર્યું. કેમ કર્યું આવો અનર્થ બાબુ? કેમ કરી દીધું? યશોદા, અમારા દીકરાએ ખાલી માંગ જ નથી ભરી, પરંતુ અહીં જેટલા પણ લોકો ઊભા છે ને એ બધાનું મોઢું બંધ કરી દીધું છે. નહીં, ફક્ત માંગ ભરવાથી લગ્ન નથી થઈ જતા. તમે સાંભળ્યું નહીં? આ છોકરાએ આ છોકરી માટે શું શું કહ્યું છે? અમે નથી માનતા આ લગ્નને. અને તું, તને તો સાચી વાતની ખબર જ નથી. તને તો ખબર પણ નથી તે કેટલી મોટી ભૂલ કરી છે. પણ માં, મેં એ જ કર્યું છે. બસ, એક શબ્દ પણ વધારે નહીં. જો મને પોતાની માં માને છે તો અત્યારે ને અત્યારે ચાલ મારી સાથે. ચાલ. તમે લોકો ઘરે ચાલશો કે નહીં? કાર્તિક,
ચૂપ થઈ જા. લગ્નની બહુ બહુ બધાઈ મોટી બેન. મૈયાએ તમને આશીર્વાદ આપી દીધો. હવે ખુશ થઈ જાઓ, બધું જ સારું થશે. પોતાની બલા ટાળીને અમારા ઘરે મોકલી દીધી તો તમારું તો બધું સારું થશે ને. બધાઈ હો દીદી. ઉર્વશી, જા બહાર જા અને ગાડીમાં બેસ. જી માજી. યશોદા, તારી સાથે કંઈક વાત કરવી છે મારે. અમારી સાથે આવો. એ મૂર્ખે તારી સેંથી ભરી, એના પછી પણ ફેમિલી વાળાએ તને ન અપનાવી. તું ફક્ત મારી છે, ફક્ત મારી. જ્યાં સુધી આ અખંડ બ્રહ્માંડ છે ત્યાં સુધી હું માત્ર ને માત્ર કાર્તિકજીની રહીશ. નીકળી જા અહીંયાથી. નીકળશે તો તારું આ સિંદૂર. આવી જા દીકરા, હવે આપણે ઘરે જઈએ. હા, આવ. શું થયું? કાર્તિક, એ કાર્તિક, મારી વાત સાંભળ. એ દીકરા, એ દીકરા, અરે નાનપણથી ખબર નહીં અને કાગડાઓને જોઈને શું થઈ જાય છે. હવે આ કઈ રીતે રિએક્ટ કરશે મને ખબર નથી. અરે આવી જાઓ, અહીંયા જોઈ શું રહ્યા છો? શું થયું? એ મૂર્ખાએ તારી સેંથી ભરી, એના પછી પણ ફેમિલી વાળાએ તને ન અપનાવી. મેં એક નાનકડી ચિંગારી શું લગાવી, તારા પરથી બધાનો વિશ્વાસ ઉઠી ગયો. હવે આ લાલ રંગ લગાવીને શું બેઠી છે? ચલો ઉઠ, ભૂસી ના ખાને. તું ફક્ત મારી છે, ફક્ત મારી. તારા જેવો બે કોળીનો બદમાશ સિંદૂરની પવિત્રતાને ક્યારેય સમજી નહીં શકે. હું ના તો ક્યારેય તારી હતી, ના છું અને ના થઈશ.